મંદી કરે છે. લેવલ 2 નો 15મો અધ્યાય પાર્ટ 2 લઈ રહ્યા છીએ આપણે આજે. મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ જ્ઞાનવિરામસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपा कदामयं ददाति स्वापदं वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवस्य श्रीरूपं साग्रजातं सगण रघुनाथं तं सजनं साद्वैतं सावधूतं परिजनासहितं कृष्णं चैतन्यं श्री राधा कृष्ण राधां सगणललिता श्रीशाखान्वितांस्तु हे कृष्णा करुणा सिंधु दीनबन्धु जगत्पते गोपेशी गोपिकान्ता राधाकान्ता नमोस्तुते तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी कृष्णानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यः च पतितानां पावनेभ्यो अनंत कोटि वैष्णववृन्द की जय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो विष्णुपादाय कृष्णेशाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे जय श्री कृष्ण कन्या प्रभु नित्यानंद श्री अद्वैता जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे कृष्ण સર્વને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે અને ખૂબ ખૂબ આભાર તમારા બધાને તમારી સેવા કરવાની મોકો આપવા માટે. હરિ બોલ. લેવલ 2 ના ક્લાસમાં ખૂબ સરસ આને કહેવાય અનુભવો જે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગત છે. જરા પંચતત્વનું મંત્ર હું બોલી રહી હતી તો એ જે સાચો પ્રેમ, સાચો સુખ, સાચા સંબંધો, કોઈ ઉદાસી નથી, એનો અનુભવ અને કાયમ જે આત્માને ગમે છે. આપણા શરીરના આ જે પડો છે ને, બાહ્ય સ્વરૂપ જે આત્મા છે, આપણે તો ફક્ત બાહ્ય રીતે જોડાયેલા છે અને એ જ રીતે આ ભૌતિક જગતમાં આપણે આ ભૌતિક સંસાર સાથે જોડાયેલા છે. અટેચમેન્ટ, આ આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગત વચ્ચેનો આ તફાવત આપણે જોઈએ. આધ્યાત્મિક વિશ્વ કાયમ જે અનુભવ જ્યારે આપણે કૃષ્ણ સાથે જોડાય, કૃષ્ણના શરણાગત જોઈએ, જે અનુભવ જે છે આપણે કરીએ એ કાયમી છે. ભગવાન સાથેનો આપણો સંબંધ કાયમી છે. ને આધ્યાત્મિક વિશ્વમાં આપણે કેટલા 84 લાખ જન્મો યોનિ પસાર કરીને મનુષ્ય દેહ મળ્યો છે. એને આત્મસાત કર્યું, આ જ્ઞાન દ્વારા આત્મસાત કર્યું. એવું નથી 84 લાખ જન્મ યોનિઓ આમાંથી આપણે જોયું 80 લાખ વિવિધ પ્રકારની પ્રજાતિઓ, પશુ પંખી, જળચર, જીવજંતુ, એ દરેક જીવમાંથી આપણે પસાર થઈને મનુષ્ય દેહ મળે છે. અને એ પણ 4 લાખ યોનિઓમાં ચેતનાના સ્તર આપણે જોયા. 4 લાખ મનુષ્ય યોનિમાંથી પસાર થયું. આ જ્ઞાનને આપણે હમણાં આત્મસાત કર્યો. એ ચેતનામાં કેવી રીતના સંભવ છે? આપણે કોઈ એવા કરી, એવા કોઈ વૈષ્ણવની કૃપા જેના થકી આપણે આને આત્મસાત કરી શકીએ છીએ. અહીંયા આવે તો આ બાહ્ય શરીર સાથે આપણે અટેચ છે. જે આ અંદર જે આત્મા છે, જે આત્માને ગમે છે, ભગવાન સાથેનું જોડાણ, ભગવાનની સેવા,
એ આપણે એ સંબંધને વિસ્મૃતિ, હે ને, ભગવાન સ્મૃતિ પણ એને જ આપે જેની ભગવાનના શરણે જાય શ્રદ્ધા. એ 100 આપણે હંમેશા ચર્ચા કરતા હોય છે, 0.001%. જો આપણે ભગવાન સાથે ના જોડાય, સંદેહ હોય ને તો જોડાવું. આપણી શ્રદ્ધા આપણને 1% પણ સંદેહ થાય તો ભગવાન કહે છે આ જન્મ કે ઓલા જન્મ પણ જ્યાં જાય ત્યાં જીવ સુખથી રહી શકતો નથી. અને અહીંયા આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત વચ્ચેની તુલના શું છે? ત્યાંનું સુખ કેવું છે? ત્યાંનું પ્રેમ, ભગવાન સાથેનું પ્રેમ, દિવ્ય સાચો પ્રેમ, સાચું સુખ, સાચા સંબંધો ને કોઈ ઉદાસી નથી. અહીંયા તે વાસ્તવિક છે પરંતુ અસ્થાયી છે. એ આપણને ભ્રમ છે ને, ઉદ્વ મૂળ પ્રતિબિંબ છે. આધ્યાત્મિક જગત પ્રતિબિંબ આ ભૌતિક જગત છે જેને આપણે સાચું માની લઈએ છીએ. વાસના આપણે જોઈએ, આપણે ઘણી વાર આ બધી ચર્ચાઓ કરી ચુક્યા છે. સાચો પ્રેમ ભગવાન સાથે ને અહીંયા વાસના જે કામ ઈચ્છાઓ સાથે સાથે બીજી જે ઈચ્છાઓ, જે આપણી ઈચ્છાઓ અનિયંત્રિત, અનલિમિટેડ, એ ઈચ્છાઓની પૂર્તિ, આ સાચું સુખ, કામ ચલાવ સુખ, શોર્ટ લિવ, સુખ દુઃખ. અને આપણે જોઈએ છીએ કામ ચલાવ સુખ શું આનંદ આપણે મળે. અને જ્યારે ભગવાનના નામનું સ્મરણ કરીએ, ભગવાનની સાથે જોડાવાનો પ્રયત્ન કરીએ ત્યારે જે આનંદ આવે એ. અને કામ ચલાવ સુખ, જો આપણે અહીંયા સુખ શેમાં શોધીએ છીએ? 7 દિવસ આપણે ખૂબ મહેનત કરીએ છીએ. 7 દિવસમાંથી 6 દિવસ, કોઈને સેટરડે સન્ડેની રજા હોય, શનિવાર રવિવાર, હા, તો 5 દિવસ ખૂબ મહેનત કરે અને પછી શનિવાર રવિવાર આવે, ચલો બહાર જઈએ, અને પાછું એ બેક ટુ સ્ક્વેર. ક્યાં? તો એ પાછું એ જ મંડે ટુ ફ્રાઈડે એ જ કામ, અને સેટરડે સન્ડે એ જ ભોગ વિલાસ. અને સાચું સુખ શેમાં આપણને મળે છે? ભગવાનના નામ સ્મરણ માત્રથી. અને કામ ચલાવ સુખ ને આપણે કમ્પેર કરીએ, એક્ઝામ્પલ લઈએ, આપણે સિનેમા જોવા જઈએ, કેટલા આપણને એવું લાગે કે ના, હું આ કરી લઈશ તો આમાં મને આનંદ આવશે, આ કરી લઈશ આમાં મને આનંદ આવશે. હું મૂવી જોવા જાઉં, સિનેમા જોવા જાઉં, કે મારા મિત્ર સાથે કોઈ બહાર ફરવા જાઉં, કે પરિવારને બહાર લઈ જાઉં, હે ને, આમાં આપણે સુખ શોધતા હોય છે. એ કેટલા સમય સુધી અહીંયા અઠવાડિયા માટે અમે આવ્યા છે. ભક્તોનો સંગ, વૈષ્ણવનો સંગ, ગુરુનું માર્ગદર્શન, શિક્ષા ગુરુનું માર્ગદર્શન, અને સાથે સાથે એવું વાતાવરણ. તમે સવારના લઈ રાતના, સવારથી તમારું તૈયારી ચાલુ થઈ જાય. 3 વાગે ઉઠીને મંગલા આરતી માટે આવવું, મંગલા આરતીમાં જોડાવું છે. લાઈવ આપણે ઓનલાઈન લેપટોપ દ્વારા જોડાય, ઘરમાં બેસીને પોતપોતાના. પણ જ્યારે આપણે અહીંયા આવીને એ સેવામાં, અને પછી એના પછીની ડિવોશનલ સર્વિસ, ખૂબ સરસ, ખૂબ જ સરસ એક આનંદ. ને તો આજે હમણાં ઘણા બધા ડિવોટી છે અહીંયા જે સેલ્ફલેસલી, કોઈ સ્વાર્થ વગર, ફક્ત કૃષ્ણ જેમના હૃદયમાં કે હું જે પણ કરું છું કૃષ્ણ માટે કરું છું. અને વિચાર કરો, અહીંયા ખૂબ સેવા છે. અહીંયા પર્સનલ એક્સપિરિયન્સ શેર કરીશ કે આજે અહીંયા શરૂઆત છે ને, મંદિર નિર્માણની શરૂઆત છે. મંદિરનું બેઝ પાયો નખાઈ રહ્યો છે અને 4 મહિના પછી ઇનોગ્રેશન છે. તો ઘણી બધી વ્યવસ્થાઓ કરી રહ્યા છે કે ઝાડ ઉગાવવું. આજે તો
ટ્રી પ્લાન્ટેશન ડે, છોકરાઓ ઇન્વોલ્વ થઈ જાય કે ક્યારેક એ પ્લાન્ટ, એ બીજ, હા, જેવી રીતના આપણા હૃદયમાં ભક્તિનું બીજ, હા, આપણા ગુરુ, આપણા માર્ગદર્શન, આપણા શિક્ષા ગુરુ, અને એ બીજ દ્વારા આપણી ભક્તિમાં ઉન્નતિના માર્ગે જઈએ. હા, એ જ એમણે એમ કીધું કે છોકરાઓ 3-4 વખત વર્ષ પછી આવશે, જ્યારે પણ વિઝિટ કરશે ત્યારે એ પ્લાન્ટને ઉગતા જશે તો એમ થશે ને, એમને એમ થશે કે આમે સેવા, ધીસ ઇઝ વોટ કનેક્શન, ભગવાન સાથેનું જોડાણ, અહેતુકી સેવામાં જે આનંદ છે, જે સાચા સંબંધો છે આપણા વૈષ્ણવોના સંગ સાથે, એવી જ આધ્યાત્મિક વિશ્વમાં પણ આવેલું છે દિવ્ય સ્વરૂપ, દિવ્ય દેહ, જેમાં 4 વ્યાધિઓનું શું છે? જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આ સમસ્યાઓ ગેરહાજર છે. અહીંયા આમાં આપણે સંઘર્ષ કર્યો છે. એ ભય આપણે જાણીએ છીએ, હા, જીવન, મૃત્યુ, જરા, વ્યાધિ, પાર્ટ અને પાર્સલ આપણી સાથે જોડાયેલા છે, પણ આપણે એને સ્વીકારવા માટે સમર્થ નથી, કે એવી આપણી ચેતના આપણે ડેવલપ નથી કરી, આગળ વધી નથી. અથવા ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત વિશ્વનું તુલના આપણે જોઈ, અને ભગવાન ચાહે છે કે આપણે ભગવત ધામ જોઈએ. જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનમાં જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. આત્માની સ્થિતિ, આત્માના લક્ષણો વિશે આપણે જાણીએ, ચીર, સ્થાયી, સનાતન. તો આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ધારણ કરે છે. આપણા ખ્યાલો, આપણી ચેતના આપણે કેવી કેળવી છે, આ ચેતના દ્વારા આપણે બીજું શરીર ધારણ કર્યું છે. પણ આ ચેતના ભગવાન ખૂબ સરસ રીતે આપણને અહીંયા સમજાવી રહ્યા છે. શું સમજાવી રહ્યા છે? કે ભગવત ધામ, ભગવત ધામ વિશે આપણને બહુ લોકા ધામ વિશે કહી રહ્યા છે, કે ભગવાન ચાહે છે કે મારો આ અંશ પાછો ભગવત ધામ. આપણી જે સ્વતંત્રતા, આપણે બધા જ જાણીએ છીએ પીસ ફોર્મ્યુલા શું છે, શાંતિ ફોર્મ્યુલા શું છે, નિયંત્રક, કંટ્રોલર, પછી મને યાદ છે 3 વસ્તુ છે પીસ ફોર્મ્યુલામાં. હા, બધા ક્વિઝ કરતા હશે એટલે યાદ તો હોવી જ જોઈએ. હરી બોલ. હા, નિયંત્રક, ભોગતા અને હિતેચ્છુ મિત્ર. મારો અવાજ આવી રહ્યો છે બધાને? હરે કૃષ્ણ. હા માતાજી. જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, કેટલું સરસ દ્રષ્ટાંત ભગવાન હંમેશા આપણને દરેક અધ્યાયમાં સરળતાથી આપણને સમજાય. અને શીલા પ્રભુપાદના ભાવાર્થ, જે એક શબ્દને આપણે આત્મસાત કરીએ તો ખૂબ સરળતાથી અને સમજવામાં અને આપણી ભક્તિમાં આપણે ઉન્નત થઈએ. શરીરમ યદ વાપનોતિ યચ્ચપી ઉત્ક્રાંતિ ઈશ્વરઃ ગૃહીત્વેતાની સંજ્ઞાતિ વાયુ ગંધા નિવાસત. પવન સુગંધની એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. હા, મને કાલે અમે ટેમ્પલ લિંકથી 7:30 વાગે પ્રભુજીએ ભગવદ્ ગીતાના હિન્દીમાં ક્લાસ સ્ટાર્ટ કર્યો છે. આજે પણ હશે. રોજ 7:30 મેં નક્કી કર્યું છે કે 7:30 થી 8:30 આપણે ક્લાસ હશે. તો હવે જો તમને સમયની અનુકૂળતા હોય તો બધા જોડાયા છો. તો કાલના જ ક્લાસમાં પ્રભુજી કહેતા હતા
કેવા લોકોને કેવા પ્રકારનું સંગ ગમે છે. આપણે જોઈએ કાગડો, હા, કાવ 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 કરતો હોય, શું બધાને ગમે? એવી જ રીતે આપણે પણ એવા ઘણા બધા જણના સંપર્કમાં આવે. આખો દિવસ આપણે જો જ્યારે આધ્યાત્મિક પ્રગતિ કરતા આધ્યાત્મિક સંગ આપણને મળે તો આપણને એવા લોકોનો સંગ જ ગમે. જે રીતના હંસ અને કાગડા વચ્ચેનું તફાવત તુલના. હંસને કેવી જગા ગમે? એ કેટલા માઇલ્સ સુધી એ એટલું માઇલ્સ એ પૂરું કવર કરે જ્યાં સુધી એને સ્વચ્છ ચોખ્ખી જગા ના મળે ત્યાં સુધી. અને કાગડો એવી દુર્ગંધ મારતી એવી જગામાં જઈને બેસે. અને આપણે ખબર છે આપણે આ બધાની તુલના કરી શકીએ. એવી જ રીતે આપણે પણ એવા ગુણો જો કેળવીએ તો વી કેન એ આધ્યાત્મિક પ્રગતિ આપણે કરી શકીએ. સંગ. અને અહીંયા કહેવાનું તાત્પર્ય એ છે કે જુદા જુદા ખ્યાલોને એક શરીરમાં જેવો આપણે સંગ કર્યો હોય, જેવી આપણે કેવી છે ને બધા જેવી આપણી મતિ એવી આપણી ગતિ. તો આ ચેતનાને ઉન્નતિના સ્તરે લઈ જાય છે. તો અહીંયા ભગવાન એક આત્માનું શું નિષ્કર્ષ આવે છે કે એ જેવા પ્રકારના ખ્યાલો, એ એવા ગુણ, એવો સ્વભાવ કેળવે છે. એવી રીતે બીજું શરીર એના ખ્યાલો એના બીજું. તમે શુદ્ધ સતોગુણ, તમોગુણ, રજોગુણ અને સતોગુણ એ પ્રમાણેનું એ શરીર ધારણ કરે. તમે તમારી ચેતનાને કેટલી ઉન્નત કરી છે. આગળ વધીએ તો સ્થળાંતરની પ્રક્રિયા પૂર્ણ પુરુષોત્તમ યોગમાં આપણે જોઈએ કે સ્થળાંતરની પ્રક્રિયા શું છે. સ્થળાંતરની પ્રક્રિયા સમજાવવામાં આવે છે. જીવાત્મા ભૌતિક મન મેળવે છે અને એક શરીરથી બીજા શરીરમાં જીવનની વિવિધ વિભાવનાઓ વહન કરે છે. આપણે જોઈએ એક પાતળી આપણે નાનપણથી લઈને યુવા અવસ્થા, વૃદ્ધા અવસ્થામાં આપણે કેવી ચેતનાઓ કેળવે છે. કેટલું સંઘર્ષ કરતા હોય છે. કોઈ આપણે ખૂબ સરળતાથી એમના જીવનમાં કશું જ કરાયા વગર, એમને કઈ પણ મહેનત કર્યા વગર બધું મળી જતું હોય છે. અને ક્યારેક આપણે આપણી તુલના એમની સાથે કરતા હું કેટલી મહેનત કરું છું, હું કેટલું હાર્ડવર્ક કરું છું, આટલી મહેનત કર્યા છતાં પણ મને જે ફળ મળે છે. જેમ એક્ઝામ્પલ લઈએ, કોઈ અમુક વિદ્યાર્થી હોય એ ખૂબ મહેનત કરે 2 મહિના, 3 મહિના, 4 મહિના, અને એ 4 મહિના પછી પણ એને એ જોઈતું રિઝલ્ટ ના મળે. અને જ્યારે એના સાથેનું એક વિદ્યાર્થીનો ભાઈબંધ છે, મિત્ર છે, સહેલી છે, એ જ્યારે એક્ઝામ આવે એના 1 મહિના પહેલા શરૂઆત કરે અને એના કરતા પણ વધારે. વાય? એને મેળવેલા એવા ગુણો, એવા ખ્યાલો અને એને કરેલા કર્મો જેનું ફળ એ હમણાં ભોગવી રહ્યો છે. અને અહીંયા જીવાતમાં ભૌતિક મન મેળવે છે. અહીંયા જ્યારે એ આવે છે ત્યારે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવવાથી એનું મન એ રીતે કેળવે. જે રીતે આપણે જોઈએ ને કે નાનપણથી જ્યારે આપણે જોતા હોય છે કે મંગલા આરતીમાં અહીંયા 3 બાળકો આવ્યા છે. 2 મહિનાથી નાના છે, 5 વર્ષના છે, પણ દે ડુ આપણાથી જે સેવા ના થાય એ બધી જ સેવાઓ એ લોકો કરતા હોય. વૈષ્ણવની સેવા, મંદિરની સાફ સફાઈ, એ કેળવણી, એ કોન્શિયસનેસ, એ ચેતનાને નાનપણથી અને આપણે ઢાળવામાં આવે. આપણે જોયું ને કે આપણે એવું વાતાવરણ એ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવવાથી આપણે કેવા પ્રકારની ચેતના કેળવી છે. અને એ ચેતના કેળવવાનું એ સ્તર આપણે કેવી રીતના ઉન્નત કરી શકીએ.
હા, આ એક શરીરથી બીજા શરીરમાં જીવનની વિવિધ વિભાવનાઓ છે. એને જે આપણે જો એક્ઝામ્પલ પણ જોયા કે એક મનુષ્ય અને એ એકદમ કહેવાય ને આપણે રીંછનું એક્ઝામ્પલ લીધું, પશુ. એને સુવાનું, જે આપણે જોઈએ તામસિક વૃત્તિના મનુષ્ય હોય એમને આખો દિવસ કઈ કામ કર્યા વગર હા સુવા આખો વખત શું કોઈ પણ કર્તવ્ય કર્મ જે પણ હોય એ હી ઇઝ નોટ બોધર. એને એ કરવામાં કોઈ મજા નથી આવતી, એને બસ એક જગ્યા પર પડી રહેવામાં જ એને એક એમાં આનંદ આવે છે. તો ભગવાન કે છે ઠીક છે, અને એમાં આનંદ આવે છે તો એ પ્રકારનું અને એ જ પ્રકારની યોની એ મેળવે છે. તો જીવાત્મા એ જીવ એવી રીતે સ્થળાંતર એના ખ્યાલોને એ જ રીતે આગળ લઈ જાય છે. એ જ પ્રકારનું જીવ એ શરીર મેળવે છે. ઉપમા જેમ હવા સુધી નિર્ણય કરે છે, ખૂબ સરસ. એ જ આપણા ખ્યાલો બીજું શરીર નક્કી કરે છે. તો આપણે હમણાં સેલ્ફ સ્વનિરીક્ષણ કરીએ કે આપણી કેવી ચેતના કેવી છે, આપણે કેવા ખ્યાલો કેળવ્યા છે, આપણે કેવું સંગ મેળવ્યું છે. હરિબોલ માતાજી, હરે કૃષ્ણ. શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ઘ્રાણીમેવ ચ અધિષ્ઠાય મનસાય વિષયાનુપવસેતે. આ પ્રમાણે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય પ્રાપ્ત કરે છે, કે જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે. એ રીતે તે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. કોઈને એકદમ ખૂબ ઉડવાની આકાશમાં ઉડવાની ઈચ્છા હોય, કોઈ એવું વિચારતું હોય કે એને એક કહેવાય ને કે તરવાનું સ્વિમિંગ કરવાની ખૂબ ઈચ્છા હોય, તો એને એ પ્રકારનું એક એવી પ્રકારની ચેતના કેળવે છે, એના કર્મ. અને અહીંયા ખૂબ સરસ રીતે ભગવાને કે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક આપણે જોયું કે 84 લાખ જન્મ એ અમુક પ્રકારના આંખ, કાન, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય પ્રાપ્ત કરે છે, જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે. અને એ રીતે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને મૂકે છે. જ્યારે આપણે જોઈએ કે માછલીઓને સમુદ્રમાં ખૂબ જ ખૂબ પ્રકારના નાના પ્રકારના જીવજંતુ હોય જેને એને એની ઈચ્છાથી પૂર્તિ કરી શકે, પણ એ લાલસા એનો લોભ શું છે ને કે ઉપરથી આવતું જે ફૂડ આપણે નાખતા હોય છે અને એ જ એમાં પકડીને લોકો ઘણા બધા એવી રીતના નાખીને એને ઝડપી લે. એની એ પ્રત્યેનું આકર્ષણ, એની ખાવાની જે તીવ્ર ઈચ્છા છે છતાં એની એ લાલસા એને ક્યાં સુધી લે છે કે એનું એ મૃત્યુનું કારણ એ પોતે જ બને છે. અને એ જ રીતે આપણે જેવા પ્રકારનું શરીર ભોગવે છે એ જ આપણી ચેતના આપણે જે કેળવી છે એનું તો આ એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. હરિ બોલ. મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જે પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે. તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જોઈ શકે છે. મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી. આપણે ઘણી વાર જોયું છે આ દ્રશ્ય આપણે જોયું છે ને ઘણી વાર જયારે આપણે નાના હતા કૃષ્ણ કોન્શિયસનેસમાં આવ્યા પહેલાની વાત છે ત્યાં મૂવી જો કોરોનાનો સમય એવો હતો કે ટીવી તો બંધ થઈ ગયું, ન્યૂઝપેપર પણ બંધ થઈ ગયું, બધું બંધ થઈ ગયું. તો આપણે આ દ્રશ્ય કેવા એક સિરિયલમાં એક બોલિવૂડ મૂવીમાં જોતા હોય કે પરિવારજન બેઠા છે અને આવી રીતના જીવ એ મનુષ્ય શરીર છોડે છે. અને એ મને હજી પણ યાદ છે
અને એવા વડીલો પાસેથી પણ સાંભળ્યું કે કોઈ મૃત્યુની નજીક હોય તો એની જે ઈચ્છા હોય એની પૂર્તિ કરવાની. એમને જે ખાવાની ઈચ્છા હોય, એમને જે કોઈને જોવાની, કોઈને એવું હોય કે મારો પુત્ર ઘણા સમયથી મને મળ્યો નથી, મને એની મળવાની ઈચ્છા, એ બધી ઈચ્છાઓ પૂર્તિ કરવાની. પણ એ મૂર્ખ મનુષ્ય સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે. તેમાં એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. જેમ જીવ શરીર છોડે અને પછી એને જે ખ્યાલો ગુણો કેળવ્યા હોય એ પ્રમાણેનું બીજું શરીર એને પ્રાપ્ત થાય છે. પણ જેની આંખો જ્ઞાનથી કેળવાય છે, આંખો ચક્ષુઓ એટલે કે દિવ્ય ચક્ષુ એટલે મન, જે એ જ્ઞાનથી એને એને આ જ્ઞાનને આત્મસાત કર્યું છે કે કે એનું જીવન શું દે છે તે આ સર્વ જોઈ શકે છે. શું થઈ રહ્યું છે, શું થવાનું છે. અને એ મૂર્ખ મનુષ્ય સમજી શકતા નથી કે જે પોતાના શરીરને કેવી રીતે છે. ખૂબ સરસ રીતે ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે મૂર્ખ કોણ છે, જે આ જ્ઞાનને જાણતું નથી, જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી નથી. કોણ છે એવા મૂર્ખો? જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી. તમે કેટલા પણ જ્ઞાની હોય, તમે તમારા કર્મ ક્ષેત્રે કેટલા પણ આગળ હોય, તમે યોગ ક્ષેત્રે કેટલી પણ સિદ્ધિ મેળવી થાય, પણ તમે એ જ્ઞાનને આત્મસાત ન કર્યું હોય જે જીવનનું લક્ષ્ય છે, મનુષ્ય દેહનું લક્ષ્ય છે. ભગવાન એવા લોકોને મૂર્ખ ગણે છે જે આ જીવન જાણતા નથી. જો આપણે પણ જોયું કે આપણા પહેલા પણ આપણા વડીલો હતા ત્યારે પણ વૈજ્ઞાનિકો, દાર્શનિકો હતા, કવિઓ હતા, જેણે જ્ઞાનમાં ઉન્નતિ કરી હતી. હમણાં પણ એવા વૈજ્ઞાનિકો છે જે સંશોધન કરી રહ્યા છે, દાર્શનિકો છે, એવા એવી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. પણ એમના જીવનનું લક્ષ્ય હમણાં પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. શું ફેર પડ્યો છે? ખાલી મોડર્નાઇઝેશન, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આપણે આગળ આવ્યા છે, પણ આપણી ક્વોલિટી ઓફ લિવિંગ, આપણે જોઈએ છે લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ, બધા કહીને હમણાં તો હવે બહુ મોટા મોટી ઉપમાઓ આપવામાં આવે છે. લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ બધું જ છે જીવનમાં. આપણી પાસે શું નથી? રહેવા માટે ઘર છે, જે જરૂરિયાતો છે એ જે બધું જ છે, પણ આપણા મનમાં એ શાંતિ નથી. આ આત્મા ભગવાન સાથે જોડાતું નથી, કારણ કે સ્વતંત્ર રીતે આપણે સ્વતંત્ર જયારે વિચારે છે ત્યારે જીવ ક્યારેય પણ ભગવાન સાથે જોડાઈ શકતો નથી. તો જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય તે આ સર્વ જોઈ શકે છે. હરે કૃષ્ણ માધુરી. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. ચૈતન્ય મહાપ્રભુ કી જય. 550 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ આવ્યા. એમને આ હરિનામ સંકીર્તન, હરે કૃષ્ણ મહામંત્ર ખૂબ સરળ અને સહજ અદ્વૈત આચાર્ય જેને પ્રાર્થના કરી કે આ કળિયુગમાં મનુષ્યની એ અલ્પ આયુ અને મેધાવી
બુદ્ધિ, ક્ષમતા, જે આ જ્ઞાનને આત્મના સમજે, એવા લોકોનું શું થશે? એમનું ગંતવ્ય શું? જે પ્રકૃતિના અંડરમાં રહીને આપણે કેવી અમુક પ્રકારનો ગુણ કેળવ્યા છે, જેથી તમોગુણી, રજોગુણી, એ સતોગુણી, શુદ્ધ સતોગુણી, એવા મનુષ્ય પર શું પ્રભાવ, વર્ચસ્વ જમાવવા માટે, જે રીતના ભગવાને કીધું કે ધર્મની સ્થાપના કરવા માટે હું પ્રગટ થાઉં છું. તો અહીંયા ભગવાન પોતે ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણ રાધાના ભાવ ભક્તિ કેવી રીતના કરવી, અને સરળ અને સહજ, કોઈ ઉપનિષદોનું, કોઈ વેદોનું, શાસ્ત્રોનું આપણે અધ્યયન નથી કરવાનું. આપણે જોયું જયારે સતયુગમાં ધ્યાન યોગ દ્વારા, ત્રેતા યુગમાં યજ્ઞ દ્વારા, અને દ્વાપર યુગમાં મંદિર સંકીર્તન દ્વારા એ મોક્ષ પ્રાપ્તિ થઈ શકતી. અને એવી મેધાવી એમની બુદ્ધિમત્તા પણ હતી, અને એમનો એવો સંગ પણ હતો, એવા રાજશ્રીઓ હતા, જેવી રીતના જનક જેવા રાજાઓ પોતાની પ્રજાઓને શું જ્ઞાન આપતા કે તમારા જીવનનું લક્ષ્ય શું છે. આપણે હમણાં આપણે જોઈએ કળિયુગમાં એવું કોઈ ભૌતિક પ્લેટફોર્મમાં આપણે એવું કોઈ એવી કોઈ સંસ્થા, એવી કોઈ શાળાઓમાં આ જ્ઞાન વિશે કહેવામાં આવે છે. ભૌતિક પ્લેટફોર્મમાં કેવી રીતના સક્સેસફુલ થવું, એને વધારે ઇન્ટેલિજન્ટ, ઇમોશનલ ક્વોશન્ટ, ઇન્ટેલિજન્ટ ક્વોશન્ટ, એને વધારે મહત્વ આપવામાં આવે છે. પણ અહીંયા જે આ બેને સપોર્ટ કરે છે, સ્પિરિચ્યુઅલ, આધ્યાત્મિક જ્ઞાન, એનું જ્ઞાન આપણે જોઈએ છે આપણી 0 લેવલમાં. આપણે જોઈએ આજે વેલ્યુ, લાઈફ સ્કિલ્સ, એથિક્સ આપણે જોઈએ છીએ એવું. કોઈ એવા આપણે આજુબાજુ આપણા પોતાના પરિવારમાં પણ આપણે એવા સંસ્કારો જોઈ શકીએ છીએ, જે આપણે આત્મસાત ના કર્યું હોય તો આપણે કેવી રીતના પાસ ઓન કરતા. કૌટુંબિક પરંપરા, આ કૌટુંબિક પરંપરાઓને કેવી રીતના જાળવી શકાય? આ માળખું છે જે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, આ બધા એકબીજાને સપોર્ટ કરે છે. જે રીતના શરીરના અંગો, એક અંગ ના હોય તો આપણે કેવું ફીલ કરીએ? અસહાય ને. એ જ રીતે આ સમાજનું માળખું છે, તો ભગવાને આ વ્યવસ્થા કરી છે કે બ્રાહ્મણની એની જ્ઞાન આપ, ક્ષત્રિય તો એવા નું કર્તવ્ય શું છે? રક્ષણ કરવું. વૈશ્ય તો એમાં પારંગત હોય, બિઝનેસ, અને શુદ્ર સેવા. એની બુદ્ધિમત્તા પ્રમાણે એમના એમની એ પ્રમાણેનું એ પ્રમાણનું માળખું તૈયાર કર્યું, એક સપોર્ટ સિસ્ટમ. આને આપણે ક્યાં સુધી લઈ જઈએ છીએ? લોકો ખાસ સિસ્ટમને પોતાના મગજમાં આવેલા પોતાની એક તર્ક વિતર્ક પ્રમાણે એ માળખાને અને એ વસ્તુને કેવી રીતના અલગ રીતે આપણે જોઈએ છે. આજના પોલિટિશિયન્સ આ મુદ્દા પર કેટલું ક્યાંનું ક્યાં લઈ જાય. આગળ વધીએ આપણે આમાં કે આ આત્મ સાક્ષાત્કારમાં, માતાજી 1 મિનિટ મને આ થોડું એક્સપ્લેન કરો. તો આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. અહીંયા ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, કૃષ્ણના રાધાના ભાવ કે ભક્તિ કેવી રીતના કરવી, એ ખૂબ સરસ અહીંયા હરિદાસ ઠાકુરનું એક્ઝામ્પલ આવે છે. છોટા હરિદાસ ઠાકુર, જે ભગવાનના પ્રિયમાં પ્રિય, એમનો એવો સરસ મધુર એ કીર્તન કરતા. એમાં એક કાલે પ્રભુજી આને એક્સપ્લેન કરતા હતો, આનું દ્રષ્ટાંત કે સંન્યાસીએ જીવન કેવી રીતના જીવવું જોઈએ, જે આધ્યાત્મિક રીતે, જે આવનારી પેઢીઓ
પણ આનું વૈષ્ણવ એટિકેટ્સ કહેવાય ને, વૈષ્ણવ એટિકેટ્સ ને કેવી રીતના દ્રઢતાથી એ નિયમોનું પાલન કરે, અને સંન્યાસીએ તો ખાસ કર્યું. તો એમને ફક્ત 1 સેકન્ડ માટે એક સ્ત્રી તરફ નજર કરી, અને ત્યાંથી જ ચૈતન્ય મહાપ્રભુએ કીધું કે હવેથી તો મારા મારા કહેવાય ને મારી નજદીક મારા સાથે આવવાનું પણ બંધ, હું એનો તિરસ્કાર કરું છું. અને માત્ર એમને એટલું દુઃખ લાગી ગયું કે એમના પ્રિયમાં પ્રિય શાગિર્દ હતા. અને જ્યારે પોતાના ગુરુ આપણો તિરસ્કાર કરે એના માટે કેટલું અસહ્ય થઈ પડે. અને ત્યારે એ ખૂબ પ્રયત્ન કરતા કે મારી સાથે જ કેમ, પણ એક નિયમ કે ને એક નીતિ અને નિયમનું દ્રઢ તરીકે પાલન કરવું એ ચૈતન્ય મહાપ્રભુએ ખૂબ. તમે જયારે ચૈતન્ય અને આગળ એના વિશે વાંચશો તો ખૂબ સરસ દ્રષ્ટાંતો દ્વારા એક સંન્યાસી કેવી રીતના નીતિ નિયમોનું પાલન કરે, જેથી કરીને આવનારી પેઢી પણ એ રીતે એનું પાલન કરે. આચર્ય હંમેશા આચરણ દ્વારા જ એને એક દ્રઢ નિશ્ચયતા દ્વારા આપણને દ્રષ્ટાંત દ્વારા આપણે એમને અનુસરણ કરી શકીએ, આ જ્ઞાનને આત્મસાત કરી શકીએ. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જો આત્મ સાક્ષાત્માં સ્થિર થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. જો જ્ઞાની જે શ્રદ્ધા ભાવે શરણાગત ના થાય ને, એ ક્યારેય પણ આ જ્ઞાનને આત્મસાત ના કરશે. શરણ આપણો જીવનો સ્વભાવ જ છે સેવા, અને તો પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. પરિણામ જેમને જ્ઞાનમાં તાલીમ નથી તેઓ અજ્ઞાની છે. આ અજ્ઞાનતાનો વિલાસ શું છે? કૃષ્ણ કહે છે કે જ્ઞાન. જો તાલીમ પામેલા છે તેઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, કારણ કે તેમના મનને યોગ અભ્યાસ દ્વારા સ્પર્શ કરવામાં આવે છે અને આ રીતે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત છે. પરંતુ જેનું મન વિકસિત નથી અને જો આત્મ સાક્ષાત્કારમાં સ્થિત નથી, તેઓ જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. જો તેઓ પ્રયાસ કરી શકે છે, પ્રયાસ ભગવાન કહે છે પ્રયત્ન. આપણે પણ એવા બદ્ધ જીવ છે જે પ્રયત્ન કરી રહ્યા છે, આ જ્ઞાનને આત્મસાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ભક્તિ યોગીઓ જ વાસ્તવિક યોગી છે. પોતાની જાતને, જગતને અને પરમેશ્વરનો સાક્ષાત્કાર કર્યો છે. કોણ છે? ભક્તિ. વસ્તુ જેમ છે તેમ જોઈ શકે છે. આ ભૌતિક જે આપણે કહીએ ને કે જે લાલસાઓ, જે ઈચ્છાઓ, જે અસ્થાયી છે, જે ટેમ્પરરી છે, એની પાછળ આપણે પોતાનું પૂર્ણ જીવન વ્યર્થ. કાલે જ આપણે કીધું કૂતરા બિલાડાની જેમ પોતાનું શરીર ત્યાગી દે છે, અને એવી જ એને ગતિ પણ મળે છે. આપણા જીવનનું જે ધ્યેય, જે લક્ષ્ય આપણે આત્મસાત કરી લઈએ તો ખૂબ સરળ અને સહજ છે. હરિ બોલ માતાજી, હરે કૃષ્ણ. તો આપણો આ પહેલો પાઠ પૂરો થયો. હરિ બોલ. સારાંશ વિભાગ યદા સારાંશ કૃષ્ણનું પાલન કરતા તરીકેનું સ્થાન પુરુષોત્તમ યોગ 12-15. યદાદિત્ય ગતમ તેજો જગદ્દાસ્યતે યચ્છિન્દ્રમસ્ય યચ્છાગ્ર તત્તેજો વિદ્ધિ માર્ગમ ચંદ્રમસી અગ્નિ. સૂર્યનું તેજ કે આ સમગ્ર જગતના અંધકારને દૂર કરે છે, તે મારામાંથી આવે છે, અને ચંદ્રનું તેજ તથા અગ્નિમાનું તેજ પણ મારામાંથી જ ઉત્પન્ન થયેલું છે. સૂર્યનું તેજ અને સમગ્ર જગતના અંધકાર હતો. એવી રીતના આ જ્ઞાન પણ આપણા જગતનું, આપણા આ જીવનમાં શું કામ કરે છે? પ્રકાશ.
ને ભગવાન અહીંયા કહે છે કે સૂર્ય અને ચંદ્રનું જે તેજ છે, જે અગ્નિનું તેજ છે, તે મારામાંથી ઉત્પન્ન થયું છે. એનાથી વિશેષ શું આપણે જાણી શકીએ? એનાથી વિશેષ આપણે શું આત્મસાત કરી શકીએ? સંગ ખૂબ જરૂરી છે. સત્સંગ ખૂબ જરૂરી છે. અને કેવા લોકોનો સંગ કરવો જે આપણને ઉન્નતિના માર્ગે. આપણે જયારે પણ આપણા બાળકો નાના હોય, કોલેજમાં જતા હોય, સ્કૂલમાં પણ હોય, હા, તો આપણે હંમેશા કહીએ ને કે આ એવા લોકોનો સંગ કરજે જે તમને ઉન્નતિના માર્ગે, જે ઉન્નતિના માર્ગે તમને ના લઈ જાય અને બીજા માર્ગે ચડાવી દે, તો એ તમારા હિતેચ્છુ મિત્ર નથી. અને હિતેચ્છુ મિત્ર આપણા ભગવાન શું ચાહે છે? આપણે ભગવદ ધામ પાછા જઈએ, પાછા આવી એમની પાસે. ભગવાન રાહ જોઈને બેઠા છે, પણ આપણે આ કર્મ બદલ ઈચ્છાઓ, ઈચ્છાઓ આપણે વિચારે છે હું સ્વતંત્ર છું. કોઈ અહીંયા સ્વતંત્ર નથી. બધા એક કોઈની કોઈની સેવામાં લાગેલું છે. પરિવારની, બોસની, હા, ક્યાં નહીં હોય ને તો બંનેમાં નિવૃત્ત થઈ ગયા તો હવે કોઈ સેવા કરે. તો બાળકોના બાળકોની એ પણ નથી. ચલો એકલા છે તો પેટ કૂતરા લઈ આવશે, બિલાડી લાવશે, એની સેવામાં લાગશે, કારણ કે એનો સ્વભાવ જ છે સેવા કરવાનો. તો સૌથી સર્વોચ્ચ શ્રેષ્ઠ સેવા શું છે? એક જ્ઞાન જે ભગવાન સાથે આપણને જોડે છે. હરે બોલ. સૂર્ય, ચંદ્ર, વીજળી અને અગ્નિ કૃષ્ણ ભૌતિક જગતના પાલનહાર છે. આ શ્લોકમાં આપેલા જીવની આવી કલ્પનાનું શું ફાયદો છે? ભગવાનની આ સર્વોચ્ચ જે કહેવાય ને, ભગવાને આ આપણા પાલન કરતા વૈભવ પુરુષોત્તમમાંથી આવે છે. શું આવે છે? આપણે કીધું હજારો હજારો તેજ જે સૂર્ય ચંદ્ર દ્વારા જયારે ભગવાને અનુભવ કરવાનો સમય, આપણે એવું લાગે, આપણે બધા પૂછતા હોય કે ભગવાન ક્યાં છે? હા, તમે ક્યારે ભગવાનને જોયો છે? હા, ઘણા બધા એમ આપણે સવાલ કરતા હોય છે. શું આ માળા લઈને બેસી જાઓ છો? જ્યાં જાઓ ત્યારે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એ જપ કરતા હોય છે. શા માટે? શા માટે? શા માટે? આપણે પાસે શા માટેનો જવાબ છે. ભગવાને અનુભવ, જેવી રીતના આપણે શું ફૂલોમાં ફૂલોની અંદરની સુગંધને આપણે જોઈ શકીએ છીએ? આપણે ફક્ત એને અનુભવી શકીએ છીએ. એવી જ રીતે ભગવાનના આ અસ્તિત્વને પણ આપણે અનુભવી શકીએ. આપણને કોઈને કહેવા જવાની જરૂર નથી. એ અનુભવ ભગવાન કહે છે સૂર્ય, ચંદ્ર, એનાથી વિશેષ આપણે શું? ભગવાને કીધું કે પાણીમાં સ્વાદ છે. તો એ અનુભવ આજ રોજની તમે વિચાર કરો, આપણે દરેક પ્રક્રિયામાં જોડાઈ જઈએ. સવારથી લઈને રાત સુધી જે વસ્તુમાં આપણે જોડાયેલા છે, એ બધી જ વસ્તુમાં આપણે ભગવાનના અસ્તિત્વનો અનુભવ કરી શકીએ છીએ. ને એવી રીતના જ આપણે ભગવાનની સાથે જોડાયેલા રહીએ છીએ, સતત મનન અને ચિંતન દ્વારા. હરે કૃષ્ણ. હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની ભ્રમણ કક્ષામાં લે છે. ચંદ્ર થઈને હું જ સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. આપણે સૂર્યનું તો જોઈએ કે સૂર્યના પ્રકાશથી વનસ્પતિઓ ફૂલે ચાલે, અને આપણે વિજ્ઞાનમાં એના વિશે જાણ્યું, સમજ્યું, હા, અને એ પ્રત્યક્ષ અનુભવ પણ જોયો છે. હા, પણ ચંદ્રમાની લાલીમાં એમાં આવતા એ રસ, અને આ ગુરુત્વાકર્ષણની આ જે આપણે જોઈએ, આ નિયંત્રણ કેટલું સરળ. આપણા માટે એક કેટલા વૈજ્ઞાનિકો આટલું ડિસ્ટન્સ, આ રીતે આટલું ડિસ્ટન્સમાં આ ગુરુત્વાકર્ષણ તો પહેલેથી જ બધું આપણા શાસ્ત્રોમાં આપેલું છે. ખાલી આપણે એને એ ખૂબ સરસ વસ્તુ અહીંયા
આપણે આત્મસાત કરીશું કે ભગવદ્ ગીતામાં આપેલા પ્રમાણે માર્ગદર્શિકા કેવું છે કે જીવન કેવી રીતના જીવ એક મનુષ્ય અને એના પોતાના લક્ષ્યને કેવી રીતના પ્રાપ્ત કરે. અહીંયા ચંદ્ર થઈને હું સગળી વનસ્પતિને જીવન રસ પ્રદાન કરું છું. આપણે એક અચરજતા નથી કે જમીન એક જ છે, પણ એમાંથી કડવું કારેલું, મીઠી કેરી, ઘણા ઘણા પ્રકારના રસો, તીખા મરચા, જમીન એક જ છે, પણ ભગવાનની આ લીલા દિવ્ય પ્રકૃતિ એને જાણવું, ભગવાન શું કહે છે જીવન રસ પ્રદાન કરે છે. એની આ અનુભૂતિને આપણે અનુભવ કરીએ, આગળ જોઈએ. ભગવાન કહે છે કે હું દરેક ગ્રહોમાં પ્રવેશ કરું છું. આગળ વધુ નથી છે. કૃષ્ણ ભૌતિક જગતના પાલન, ભગવાન પૃથ્વી ધારણ કરે છે, જે શાકભાજી આપે છે, શાકભાજી ચંદ્રની ચમકથી પોષણ પામે છે, ને જે પ્રભુ તરફથી આવે છે. બધા ગ્રહો ભગવાનની ઉર્જાથી જ હવામાં તરતા રહે છે. હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. 4 પ્રકારના કડવા, તીખા, જે રસો, જે અલગ અલગ રસો પાચન ભગવાન કહે છે. તો જો આપણે આ પ્રસાદ લેવાથી આપણી ચેતનામાં ખૂબ જ પરિવર્તન આવે છે. એટલે જ હંમેશા એ આ શ્રદ્ધાનું પહેલું પગથિયું જ શરૂઆત જ એનાથી થાય કે ભગવાનની ભોગ ધરાવીને જ ગ્રહણ કર્યું. તમે વિચાર કરો, આપોઆપ આપણે જે બહારનું ખાવાનું હતું એ કેમ કે મને એ ભગવાનના પ્રસાદ સિવાયમાં કોઈ રસ નથી. તો તમે ગમે ત્યાં જતા હો આજની તારીખમાં, it is not that એક અનુભવ એ છે કે આ બધું બંધ થઈ જાય, હોટલનું ખાવાનું બંધ થઈ જાય. બેફિઝુલ આપણે ખર્ચા કરતા ને કે આજે આ મન થયું ચલો બહારથી આ લઈ આવ્યા. આપણે ઘણા બધા ઓર્ડર સ્વિગી કેમ ચાલે છે આવું બધું? આ બધા એપ્સ કેમ ચાલે છે? બધા પહેલા ત્યાં લારીઓમાં ઉભા રહેવાનું હવે કોઈને ગમતું નથી. સ્વિગી આવી જાય 15-20 મિનિટમાં. વોટ યુ આર ડુઈંગ? આપણે શું કરી રહ્યા છીએ? જીભના એ ચસ્કાને પૂર્ણ કરવા, આપણી સ્વ કેન્દ્રિત ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટે આપણે શું નથી કરતા. એ રીતના આપણે જો વિચાર કરો, અહીંયા એ પ્રકારનું ભોજન આપણે હંમેશા બનાવવાનું કરતા. એની ચેતના કેવી છે અને એને અવોઇડ કરી શકીએ છીએ ને. આ આપણા હાથમાં છે. ચોઈસ ચોઈસ છે આપણી પાસે. જો આપણને એવા પ્રકારનું, જેવી રીતના આપણે કાગડા અને હંસનું દાખલો લીધો, એમાં કેવા પ્રકારનું થોડું ઘણું તો જુઓ, હંસને પણ થોડી ઘણી મહેનત કરીને એવા પ્રકારની જગ્યા શોધવી પડે છે. જે રીતના આપણે ઇસ્કોન મંદિરે જઈએ ત્યાં પ્રસાદ જ હોય, એ પ્રસાદને આપણે ગ્રહણ કરીએ. આપણે ઘરમાં ભગવાનને ભોગ ધરાવીને એ ગ્રહણ કર્યું. એવા ઘણા બધા વૈષ્ણવોની સેવા કરવાનો મોકો. દે હેવ પ્રોપર એક પ્રકારનું ડાયટ એ લોકો ફોલો કરતા, જે તીખું ના હોય એમના પ્રસાદમાં. વી નીડ ટુ વેરી કેરફુલ કે અમુક તામસિક વસ્તુઓ આપણે યુઝ નથી કરતા. જે આપણે તો વૈષ્ણવ હોય તો કાંદા લસણ તો આપણે લેતા નથી, જે આપણને તામસિક તમો ગુણમાં નાખે. આ બધા પદાર્થો શાના છે? તામસિક વૃત્તિઓ, જે આપણે ટ્રાય કરતા હોય રોજ 16 માળા કરવાની પ્રયત્ન કરતા હોય, પણ એ ચા પીવાની આદત હોય,
એ બધી વસ્તુઓ શું આપણને શેના સાથે જોડે? હા, આપણે વિચાર કરતા હોય, આટલી માળા કરું છું, આટલું હું ભગવાનની સેવા કરું છું, પણ આમાં પરિવર્તન કેમ નથી હોતું? હા, ક્યારેક ક્યારેક આપણને આ બધી નાની નાની વસ્તુઓ લાગતી હોય, પણ આ આપણી ચેતનાને ખૂબ જ, હા, એના માટે એની એ ઉન્નત થવાના માર્ગમાં એ અવરોધ બને છે. એટલે આપણને એ બધી આવા પ્રકારના એવી પ્રકારની જે આપણી આદતોને છે ને કંટ્રોલ નિયંત્રણ કરે. તો ભગવાન અહીંયા કહે છે કે હું જે માત્રના શરીરમાં જઠારણની છું. હા, તો ભગવાને કીધું અગ્નિ ઉષ્ણ, અને એ અગ્નિ અને આપણે જે આપણે જે પ્રસાદ લઈએ છીએ એમાં પણ જો ભગવાન જ મહેનત કરી રહ્યા છે, આપણે કશું કરી રહ્યા છે? હું શ્વાસ પ્રશ્વાસથી લઈને 4 પ્રકારનું અન્નનું પાચન પણ ભગવાન કરે છે. હરી બોલ. કૃષ્ણ ભૌતિક જગતના પાલનહાર છે. 4 ખાદ્ય પ્રકારો: ગળવું, ચાવવું, ચાટવું અને ચૂસવું. એના જ પ્રકારના પ્રસાદ પણ આપણે ભગવાનને ભોગ ધરાવતા હોય છે. હા, જે લિક્વિડી હોય, જે ચાવી શકાય એવા હોય, હે ને? હરે કૃષ્ણ માતાજી. ચાટવું, ચૂસવું. પચાવવા માટે આપણને કૃષ્ણની ઉર્જા, અગ્નિ અને જીવન વાયુની જરૂર છે. તમે વિચાર કરો, આપણે સુગંધ લેતા હોય તો આપણે મહેક લેવા માટે આપણને શું કરવું પડે છે? હા, થોડો કષ્ટ કરવો પડે છે ને. જેને શ્વાસ પ્રશ્વાસની પ્રક્રિયામાં આપણે લાંબો ઊંડો શ્વાસ લઈ રહ્યા છે આમ, અને પછી છોડી રહ્યા છે, એવી આ ગતિને, હા, આવી આ પ્રક્રિયાને શું આપણે આખું વખત ઓબ્ઝર્વ કરી રહ્યા છે? જો, હા, જ્યારે આપણે કોઈ ફૂલ, ભગવાનનું ફૂલ આપણને મળે તો આપણે શું કરીએ? હા, બંગલા આરતી પછી, નરસિંહ આરતી પછી જે સુગંધ આપણને લગાવવામાં આવે તો આપણે તો 1 મિનિટ માટે શ્વાસ લેવાનો પ્રયત્ન કરીએ. હા ને, કષ્ટ આપણે જરૂર કરીએ છીએ. હા ને, તો અહીંયા જયારે આપણે શ્વાસોશ્વાસ લઈ રહ્યા છીએ ત્યારે એ તો આપણને કોન્શિયસલી અનકોન્શિયસલી ચાલી જ રહ્યું છે. હરે કૃષ્ણ. સર્વસ્વ ચાહ હૃદય સન્નિવિષ્ટો મતઃ સ્મૃતિ જ્ઞાનમ મહપોહનશ્ચ વેદસ્ય સ્વરે હમેવ વેદો વેદાંત વેદિસ્તમહં એવ ચ અહં. હું દરેક જીવના હૃદયમાં રહેલો છું અને મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. નિસંદેહ હું જ વેદાંતનું સંકલન કરતા છું અને સર્વ વેદોનું જ્ઞાતા પણ હું જ છું. આપણે જોઈએ હમણાં બોધની ચર્ચા થઈ. જેના હૃદયમાં ભગવાન છે, હા, એ જ એ પ્રસાદ, એ ભોગ બનાવીને ભગવાનને ધરાવે. વિચાર કરો, અને એ જ પ્રસાદ આપણે ગ્રહણ કરીએ તો આપણી ચેતનામાં કેટલી ઉન્નતિ થાય. અને ખૂબ સરસ, સરળ અને સહજ છે આ વસ્તુ, અને એ વસ્તુ આપણે કરી શકીએ છીએ. આપણે કોઈના ઉપર ડિપેન્ડન્ટ નથી. આ વસ્તુ આપણી ચોઈસ છે. જરૂરી છે ને. અરે અમારાથી થોડું થાય, અમારે તો આવું થાય. અરે તમે સોચો, એક અગર જો સમયનો તમે સદુપયોગ કરવો હોય ને તો અમને ખૂબ અમે જયારે પહેલા જોડાતા તો હવે કેવી રીતના કરવું? હા, આપણે ટાઈમ મેનેજમેન્ટનો, આપણી પાસે ટાઈમ ઘણા બધા છે. ટાઈમને વેસ્ટ કેવી રીતના કરવો ને એની આપણી પાસે ઘણા બધું ઓલું છે, જરિયા છે. પણ જયારે આ બધી વસ્તુમાં આપણું મન છે ને અહીંયાથી ત્યાં દોડતું હોય, અહીંયાથી ત્યાં, અહીંયાથી ત્યાં, અહીંયાથી ત્યાં. અમને એ કહેવામાં આવ્યું કે ચલો તમારી પાસે એવી રીતના સમય નથી તો તમે શું કરી શકો? તો જમવાનો તો સમય બધાનો ફિક્સ છે. જમવાનું, ઉઠવાનું, સુવાનું. ઉઠો ત્યારે 2 માળા કરો, જમો ત્યારે 2 માળા કરો, જમ્યા પછી 2 માળા કરો, તો 6 તો એમ જ થઈ ગયું. કેટલી વાર જમો? તો કમસે કમ માણસ 3 વાર જમો, તો 3 વારનું કેટલું વાર થયું? 2 2 4, 2 2 4, 2 2 4, 12 માળા એમ જ થઈ ગયું. હા, 2 સવારે કરી, 2 રાત્રે સુવાની ટાઈમે કરી. તો સવારે જેમ ઉઠ્યા 2 માળા કરી લીધી. 12 2 14, 15 16.
ठीक है। હવે તમે ભગવાનને ભોગ ધરાવતો હોય, હા, તો તમે ભોગ ધરાવ્યા પછી પણ માળા કરી શકો, ભોગ ધરાવવાની પહેલા માળા કરી શકો. તો તમે જો ભોગ ધરાવ્યું, ભોગ ભોગ પછી પછી તમે પ્રસાદ લેવા બેઠા ત્યારે, પ્રસાદ પછી એક માળા કરી શકો. ચલો 2 માળા કરવાનો ટાઈમ નથી, 4 માળા કરવા, એવી રીતના તમે એ રીતે ઉન્નત થઈ શકો, સરળ અને સહજતાથી. અને અહીંયા ભોગ તમે અહીંયા જોઈ શકો છો, એક વૈષ્ણવ જયારે ભોગ બનાવે ત્યારે એના હૃદયમાં ફક્ત ભગવાનની સેવા સર્વોપરી. તો સર અહીંયા દરેક જીવના હૃદયમાં રહેલો છું અને મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સ્મૃતિ આપણે સ્મૃતિ કહ્યું, ભગવાન સાથે જોડાવાનું. જ્ઞાન કયું તો એ જ કે જે આપણને ભગવાન સાથે જોડે છે. સ્મૃતિ કઈ, તમે વિચાર કરો કે આટલા જન્મો આપણે કયા યોનિમાંથી પસાર થયા છે, કેવા સ્વભાવ આપણે લઈને આવે છે, એ કોઈને યાદ છે? અને સાથે સાથે આપણે ભગવાન એવા ટાઈમને પણ વિસ્મૃતિ આપે છે જ્યારે આપણે કોઈ અનુભવ હશે બધાને જ, જ્યારે આપણા નજીકના પરિવારજનનું મૃત્યુ થાય, એ થોડા સમય માટે આપણને સ્મૃતિ રે, બહુ આપણને પીડા થાય, એ સંવેદના, અને પછી ધીરે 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 સમય જતા એ વિસ્મૃતિ આપણે બાળપણમાં એવી ઘણી બધી સ્મૃતિઓ, એવી ઘણી બધી વિસ્મૃતિઓ હશે આપણને. આજે બધું રોજનું આપણને યાદ નહીં, કાલે આપણે શું, કેટલા વાગે, આ સમયે શું કરતા હતા, એ આપણને એટલું યાદ છે કે આપણે આ સમયે ક્લાસમાં હતા, પણ એ યાદ નથી કે આપણે એ સમયે આ સમયે પર્ટિક્યુલર સમયે શું કરતા હતા, શું એના વિશે ચર્ચા કરતા હતા. આ અહીંયા આને સમજવાનું છે. ને સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય નિશ્ચય, બધા જ વેદોનો એક જ સાર છે, કૃષ્ણ પ્રીતિ અર્થે કર્મ. નિસંદેહ હું જ વેદાંતનું સંકલન કરતા છું, અને સર્વ વેદોનું જ્ઞાતા પણ હું છું. હરે હરે કૃષ્ણ. સર્વસ ચાહ હૃદય સન્નિવિષ્ટો, દરેક જીવમાં પરમાત્મા તરીકે, હિતેચ્છુ મિત્ર તરીકે ભગવાન સદૈવ રહે છે. સ્મરણ, જ્ઞાન અને વિસ્મૃતિ. ભગવાન હંમેશા એવા લોકોની સ્મૃતિ આવે છે જે ભગવાનને શરણાગત થાય. ભગવાન કહે છે ને કે હું એવા મૂર્ખ લોકોના સમક્ષ પોતાને પ્રગટ કરતો નથી. વેદેશ સર્વહં વેદો વેદાંત દેહમ ચાહમ. વેદોનું સંકલન કરતા હું છું, અને વેદોનું જ્ઞાતા પણ હું જ છું. હરિ બોલ. તો વિભાગ 10 થી 20 ટ્રાય કરવો છે, પ્રયત્ન કરી રહ્યો છું. ગુજરાતીમાં વધારે એલા પણ ક્યારેક ક્યારેક મારાથી ઇંગ્લિશ લેવાઈ જશે. હરિ બોલ. હરે કૃષ્ણ. આગળ જીવના 2 પ્રકાર છે, ચ્યુત અને અચ્યુત. ભૌતિક જગતમાં પ્રત્યેક જીવ ચ્યુત હોય છે, અને આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત હોય છે. પતનશીલ તમે જોયું છે, જેમ જેમ અહીંયા જેમની જોઈ રહ્યા છો, ચ્યુત અને અચ્યુત જીવ ચ્યુત હોય છે. પતનશીલ ભૌતિક જગતમાં પ્રત્યેક જીવ પોતાના કર્મ દ્વારા એક બદ્ધ છે. જ્યારે એ આધ્યાત્મિક જગતમાં જાય તે શું છે, એની એ ચેતના સર્વોપરી ભગવાનની સેવામાં રહે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આ સર્વોચ્ચ શ્રેષ્ઠ જ્ઞાન છે, જેને આત્મસાત કરવાનું છે, ને એ ચેતનામાં આપણે આગળ વધતા રહેવાનું છે. અહીંયા આધ્યાત્મિક જગતના વચ્ચેની અને ભૌતિક જગતના વચ્ચેનું આ જ તફાવત છે કે અહીંયા જે જીવ છે પતનશીલ છે. તો જીવ પોતાની એ ચેતનાને કેવી રીતના આગળ ઉન્નત કરે, આગળ વધવું નથી.
આ બંને ઉપરાંત એક પરમ પુરુષ પરમાત્મા છે. હા, આપણા સાક્ષી તરીકે આપણા હૃદયમાં આપણા કર્મ ફળ જે આપણે ભોગવી રહ્યા છે, ખાઈ રહ્યા છે, જેનો આપણે આનંદ લઈ રહ્યા છે, ત્યારે આપણને આનંદ આવતો નથી. એ શું છે? આપણે અહીંયા પરમાત્મા આપણા એ કર્મના હંમેશા આપણે ઘણી વાર ચર્ચા કરી ચુક્યા છે આ વિશે પર કે એક બાળકને ચોકલેટ જોવે છે, એના મા બાપ નથી આપતા, હે ને? પણ જ્યારે કોઈ મહેમાન આવે કે ને ચોકલેટ આપે તો એ બાળક માતા પિતા સમજ જોવે તો પછી માતા પિતા કહે છે ઠીક છે લઈ લે. એ જ રીતે આપણે પણ અહીંયા એ જ રીતે આપણને પણ ભગવાન કહે છે કે તમે આ જોઈએ છે લઈ લો. તો જેઓ સાક્ષાત અવિનાશી ભગવાન છે અને જેઓ ત્રણ લોકમાં પ્રવેશ કરીને તે સમયને ધારણ કરી રહ્યા છે. તો હૃદયમાં કોણ છે? આપણે પરમાત્મા, સાક્ષાત પરમાત્મા હિતેચ્છુ મિત્ર આપણી સાથે છે. તો આપણે આ જ્ઞાનને આત્મસાત કરવાનું છે. ખૂબ સરસ અહીંયા વાતાવરણ છે. પહેલો વરસાદ આપણે કહીએ તો અમે અહીંયા મેંગ્લોરમાં જોયો. માતાજી નેક્સ્ટ. यस्मात् अक्षरम अतीत अहम अक्षरात् अपि च विज्ञानम् अतोऽस्मि लोके वेदे सपठित पुरुषोत्तम. ઈશ્વર તથા અક્ષર બેઉથી પ્રસિદ્ધથી અને હું સર્વોત્તમ શક્તિ કારણ હું જગતમાં તથા વેદમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. ભગવાન અહીંયા પોતાના વિશે આધ્યાત્મિક જગત વિશે કહી રહ્યા છે. ઝાડના મૂળને પાણી આપવું એ સર્વોપરી આપણા માટે પણ ભગવાનની શરણાગત છે. શર્ત તથા અક્ષર બેવથી ફળ છે તેથી સર્વોત્તમ આ જગતમાં વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છે. પરમ પુરુષ પરમાત્મા આપણા હૃદયમાં રહેલા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ષડ ઐશ્વર્યોથી યુક્ત ભગવાન શું કહી રહ્યા છે? ઈશ્વર તથા અક્ષર દેવથી થાય છે. હરે કૃષ્ણ. બે પ્રકારના જીવાત્માઓ વિશે આપણે ચર્ચા કરી કે ભૌતિક જગતમાં બદ્ધ જીવાત્મા અને આધ્યાત્મિક જગતમાં મુક્તાત્મા. આપણે અહીંયા ભૌતિક જગતમાં બદ્ધ છીએ અને ત્યાં શું છે? મુક્તાત્મા. કારણ કે આપણે સર્વોપરી લક્ષ્ય આપણે જાણીએ છીએ કે આપણે ભગવાનની સેવામાં છે. પરમાત્મા બંનેનો ઉપર છે તે મહાન વ્યક્તિત્વ છે તે ત્રણેય લોકોમાં પ્રવેશ કરે છે અને તેમને જાળવે છે. કૃષ્ણ કહે છે હું તે પરમાત્મા છું અને બંને વિશ્વમાં અને વેદોમાં સર્વોચ્ચ વ્યક્તિ તરીકે પ્રખ્યાત છે. આ નિર્વિશેષ વાદીઓ જે પરમાત્મા તરીકે ભગવાનના આને સ્વીકારતા નથી એના વિશે ભગવાન શું કહે છે કે હું એક પરમાત્મા. આપણે ઇનર વોઇસ કહીએ, આપણે બધા ચર્ચા કરી ચૂક્યા છે કે ક્યારેક આપણા જીવનમાં એવી પરિસ્થિતિ આવતી હોય કે આપણને ખબર નથી પડતી કે શું ડિસિઝન લે. ત્યારે અંદરથી એક અવાજ આવે કે આ કરું, આમ કરું, પણ આપણને એની સમજવાની આપણે ઘણા બધા એવા અહમમાં આવે મારી સિક્સ સેન્સ બહુ સ્ટ્રોંગ છે, હા મેં વિચાર્યું હતું કે આવું જ થશે. પણ આવું થવા વાળું, આ પ્રેરણા આપવા વાળું કોણ છે? તો પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા જે આપણા હૃદયમાં રહેલા છે. અને આપણે જોઈએ શિરોદશાહી વિષ્ણુ બધા જ દેવી દેવતાઓ ભગવાનના આ રૂપનું દર્શન કરવા લાલાય કરે છે. બ્રહ્માજી પોતે ભગવાનની નાભીમાંથી ઉત્પન્ન થયેલા નથી અને સતત ભગવાનના નામનું સ્મરણ કરી રહ્યા છે. અહીંયા શિવજી અહીંયા આ ખૂબ સરસ દ્રશ્ય અહીંયા ચિત્ર છે જેમાં શિવજી
માતા પાર્વતી જોયા ભાગવતમ ભાગવતમ વિશે જ્ઞાન આપ્યું કે સર્વ જીવો બ્રહ્માથી લઈને નાનામાં નાની કીડીનું જે છે એ જીવ ભગવાનને આધીન છે કોઈ મનુષ્ય સંશય રહી થઈને મનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે બધું જાણવા મળે છે માટે હે ભરતપુત્ર તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે આગળ વધે તે નિષ્પાપ વૈદિક શાસ્ત્રોનું સર્વાધિક ગુપ્ત ભાગ છે અને તેને હવે પ્રગટ કર્યો છે ઇતિ ગૃહતમ શાસ્ત્રમ ઇદમ યુક્તમ મદારી એતદ બુદ્ધવતા બુદ્ધિયામાનસ કુત કુતશ્ચ ભારત જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે આજે અધ્યાયમાં સમજાવેલા જ્ઞાન અને વિકાસની સાર છે અને વેદોની સૌથી ગોપનીય ભાગ આ સમજવાનું પરિણામ શું છે વ્યક્તિ જ્ઞાની બનશે ને તેના પ્રયત્નો સંપૂર્ણતા પ્રાપ્ત કરશે વિચારો પ્રયત્ન આપણે આ પ્રક્રિયામાં આવે છે અને પ્રયત્ન કરવા ખૂબ જરૂરી છે જ્ઞાની ભગવાન કહે છે મૂર્ખ લોકો ક્યારે ભગવાનને સમજી શકતા નથી પણ જો આ જ્ઞાનને આત્મસાત કરે તો ભગવાન એવા લોકોને બુદ્ધિમાન અને જ્ઞાની પિતા છે તેના પ્રયત્નો સંપૂર્ણતા પ્રાપ્ત કરશે પુરુષોત્તમ યોગને સમજવાની લાયકાત શું છે પાપ હિંસા દરેક જીવ પ્રત્યે એક જ ભાવ તો આ સાથે આપણો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે વંશાકલ સુતરું રહેશે તથા સિંધી જય છે પતિતા નામ જો વૈષ્ણવ જો અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય જય શિલા પ્રભુપાદ કી જય ભગવદ ગીતા કી હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે કૃષ્ણ સર્વને ખૂબ ખૂબ આભાર જોવા માટે અને તમારી સેવા કરવાનો લાભ આપવા માટે ખૂબ ખૂબ આભાર. આપણે